નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે છેલ્લા કેટલાય દિવસે આપણું સ્વાધ્યાય 4.3 ચોથા પ્રકરણમાં જોઈ રહ્યા છે. તો ધોરણ 10 ગણિત ચેપ્ટર 4 અને એમાં સ્વાધ્યાય 4.3 માં આજે આપણે દાખલા નંબર 9 જોવાના છે. તો મિત્રો, અહીંયા આપ્યું છે કે પાણીના બે નળ એક સાથે ખોલી દેવામાં આવે તો તે 9.38 કલાકમાં એક ટાંકી ભરી દે છે. મોટા વ્યાસવાળો નળ ટાંકી ભરવા માટે નાના વ્યાસવાળા નળ કરતાં 10 કલાક ઓછો સમય લે છે, બરાબર? તો બંને નળ ના ટાંકી ભરવાનો અલગ અલગ સમય શોધવાનો છે. તો મિત્રો, કામ અને મહેનતનું કરીને એક પ્રકરણ આવતું હતું 8મા ધોરણમાં, એ પ્રમાણે કામનો દર એટલે શું? તો કે કરેલ કામ છેદમાં તે માટે લીધેલ સમય, આવું સૂત્ર આવતું, બરાબર? ને અહીંયા આપણે તમે દેખો તો કે બે નળની વાત કરેલી છે, તો આપણને કહ્યું નથી કેટલું બંનેને શોધવાનું શું છે, કે બંને નળને અલગ અલગ ટાંકી ભરવાનો સમય શોધવાનો છે. તો આપણે પહેલા નાના નળ નું ધારીશું. ધારો કે નાના નળને ટાંકી ભરતા લાગતો સમય x કલાક છે. નાના નળને ટાંકી ભરતા લાગતો સમય કેટલા છે? x કલાક. હવે મોટા વ્યાસવાળા નળને ટાંકી ભરવા માટે નાના વ્યાસવાળા નળ કરતા 10 કલાક ઓછા લાગે છે, તો લખીશું માટે મોટા નળને ટાંકી ભરતા લાગતો સમય બરાબર 10 કલાક ઓછા લાગે છે, તો x - 10 કલાક. અહીં લખ્યું છે બંને પાણીના બંને નળ એક સાથે ચાલુ કરે તો લાગતો અહીંયા સમય છે. તો હવે કામના દરનો ઉપયોગ કરવાનો છે કે કામનો દરનું સૂત્ર લખેલું છે, તો કે નાના નળનો કામનો દર વત્તા મોટા નળના કામનો દર બરાબર કુલ બંને નળના સાથે કામનો દર થશે, બરાબર? તો પહેલો છે નાના નળનો કામનો દર કેટલો, તો કરેલ કામ કેટલું આવશે? એક ટાંકી ભરવાની છે, અહીંયા ઉપર એક આવશે, અને સમય કેટલો લે છે? તો કે x કલાક. વત્તા મોટા નળના કામનો દરની વાત કરીએ તો મોટા નળને પણ એક જ ટાંકી ભરવાની છે, અને બંને ને એટલે મોટા નળને સમય કેટલો લાગશે? x - 10. અને બંને નળ ભેગા કામ કરે છે, બંને નળને એક સાથે ખોલ દેવામાં આવે છે, તો અંદર આપ્યું છે 9.38, એટલે 1 છેદમાં સમય કેટલો લાગે છે? 9.38 કલાક, આ રીતનું આપ્યું છે. તો બંને ભેગા માંડીને કામ કરે તો અહીંયા લખી દો બંને નળ સાથે ચાલુ કરે તો લાગતો સમય 2.38 કલાક. તો અહીંયા એક નળનું બે નળનું બંનેનો સરવાળો કરે તો આપણને બંને નળનું ભેગું મળશે. તો સાદું રૂપ આપીશું 1/x - 10 બરાબર 1/8 9 72 8 9 72 72 ને 3 75 8 તો 1/x - 10 8 જતા રહેશે ઉપર, છેદમાં આવશે 75. તો અહીંયા 9.38 અહીંયા લખવાનું છે, કુલ 9.38 આવશે. તો સાદું રૂપ આપીશું 8 9 72 3 75 8 ઉપર નીચે. હવે લસા લઈશું તો અહીં x છે ત્યાં ઉઠશે કોણ? 75 અને x - 10. x - 10 છે ત્યાં ઉઠશે કોણ? 75 અને x, એટલે 75 x આવશે. અને ત્યાર પછી 75 છે ત્યાં કોણ ઉઠશે? x અને x - 10. લસા બંને સાઈડ લઈએ છે એટલે લસા લખવાની જરૂર નથી. તો 75 એકા 75 ગુણ્યા x -
અહીંયા તમે લખશો તો તમામને સામેની સાઈડ લઈ લઈશું તો 8x² - 80x હવે +75x સામે આવશે તો -75x માઈનસ પર 750 સામે આવશે તો સોરી માઈનસ છે સામે જશે તો પ્લસ અને આ +75x સામે જશે તો -75x = 0 સાદું રૂપ આપીશું તો 8x² ના 8x² ત્યાર પછી આ બંને માઈનસ છે તો ત્રણે માઈનસ થશે 80x તો માઈનસ છે પણ આ 75x 75x બંને સામેની સાઈડ જશે તો એ પણ માઈનસ થાય તો 3 વખત 75x થશે 75x પછી -750 સામે ગયા પ્લસ +75x સામે જશે તો માઈનસ તો 75 ને 75 150 150 માં 80 ઉમેરીશું તો 230 થશે તો -230x આવશે અને ત્યાર પછી છે છેલ્લે કોણ છે +750 તો +750 = 0 બરાબર તો પહેલામાં પહેલો આપણે આના સાદું રૂપ આપવાનો ટ્રાય કરીશું બરાબર તો બધામાંથી કોમન નીકળશે 2 તો 2 કાઢશો તો રહેશે કોણ 2 કોમન કાઢશો તો 2 4 8x² અહીંયા 2 કાઢીશું તો 115x અને અહીંયા 750 છે એના કાઢીશું તો 375 2 3 6 પૈસા 14 2 5 10 બરાબર 0 તો રહેશે કોણ 2 બાજુ હશે તો છેદમાં તો રહેશે 4x² -115x વત્તા 375 બરાબર 0 તો આપણું સમીકરણ કમ્પ્લીટ થઈ ગયું હવે આપણે એને દ્વિઘાત સમીકરણની રીતે ax² bx c 0 a બરાબર આવશે 4 b બરાબર આવશે -115 અને c બરાબર આવશે 375 તો આ રીતે પહેલા એને ફેરવી દઈશું હવે શોધીશું વિવેચક b² -4ac b છે -115 આખાનો વર્ગ 4 a 4 અને c છે 375 તો 115 ગુણ્યા 115 કરીશું અને 5 5 25 ની 5 5 5 25 ની 5 વધી 2 5 એક 5 6 7 અને 5 એક 5 તો 5 7 ને 5 12 વધી 1 5 10 11 12 ની 2 વધી 1 3 13225 13225 અહીંયા 4 4 16 તો 375 ગુણ્યા 16 કરો તો 16 5 80 ની શું વધી પડી આ 16 7 16 7 112 16 7 112 112 માં 8 120 વધી પડી 12 16 તરી 48 ને 12 60 એટલે 6000 જેવું આવશે તો 13225 માંથી 6 જશે તો 7225 આવશે જે 0 કરતા મોટો છે એટલે b વાસ્તવિક અને ભિન્ન આવશે હવે શોધવાના શું છે b x બરાબર -b પ્લસ ઓર માઇનસ વર્ગમૂળમાં b² -4ac આખાના છેદમાં 2a થશે x = માઇનસ તો b કેટલા છે -115 તો -115 પ્લસ ઓર માઇનસ 3225 આખાના છેદમાં 2 ગુણ્યા 4 તો x = માઇનસ માઇનસ પ્લસ 115 વત્તા ઓછા વર્ગમૂળમાં હવે વર્ગમૂળ નીકળી જશે 3225 નું વર્ગમૂળ કેટલું નીકળશે 85 ગઈકાલે આ આંકડો આવી ગયો હતો તો 4 2 8 થશે હવે એને સાદું રૂપ આપીશું એક વખત પ્લસ એક વખત માઇનસ તો x = 115 વત્તા 85 ભાગ્યા 8 અને x = 115 માઇનસ 85 ભાગ્યા 8 થશે તો x = 105 એટલે 200 ભાગ્યા 8 થશે તો 25 8 200 x = 25 થશે અને અહીંયા x = 115 માંથી 85 જશે તો 15 ને 15 30 ભાગ્યા 8 અપૂર્ણાંકમાં જવાબ આવશે 2 2 ઉડી જશે તો 2 4 8 2 15 30 તો 15 છેદમાં 4 આવશે તો આપણને શું પૂછ્યું છે નાના નાના નળને ટાંકી ભરતા લાગતો સમય એ આપણે શું ધારીએ તો x તો એ જવાબ હા હવે અહીંયા જો જવાબ લઈએ
15 ભાગ્યા 4 કરીશું ને તો આ રીતે આવશે 4 તરી 12 કેટલા વધ્યા 30 4 તરી 12 30 થાય તો 30 એટલે 4 7 28 2 વધ્યા 4 5 20 એટલે 3.75 કલાક આવો જવાબ આવો અને આમાં કેટલા કલાક છે 25 કલાક હવે આ બેમાંથી કયો સાચો સમય તો એ જો વિચારવું હોય તો કઈ વાત ખબર પડશે કે મોટા મોટો નળ છે આને કેટલા કલાક લાગે જો 3.75 કલાક લાગે તો મોટા નળને તો એના કરતા 10 કલાક ઓછો લાગે તો 3.75 10 થઈ શકે ના થઈ શકે એનો મતલબ કે આ સમય હોઈ શકશે નહીં કયો હશે 25 કલાકનો તો આપણે મોટા નળનો આના પરથી શોધી શકીશું તો મોટા નળને લાગતો સમય જે હશે માટે મોટા નળને લાગતો સમય આપણે શું ધારેલું x 10 એટલે કે 25 10 એટલે 15 કલાક મોટા નળને લાગતો હશે અને નાના નળને કેટલો કલાક લાગતો હશે 25 કલાક તો x = 25 કલાક લાગે તો આ રીતની અહીં ગણતરી કરવાની છે તો પહેલામાં પહેલો કામના દરનો અહીંયા ઉપયોગ કર્યો છે સાદુ રૂપ આપ્યું છે અને સાદુ રૂપ આપતા 3.75 આવે છે એ શક્ય નહીં બને મોટા માટે કે 3.75 10 કે નહીં બને તેથી 25 કલાક એટલે નાના કરને લાગતા હશે તો નાના નાને 25 કલાક લાગે છે અને મોટાને 15 કલાક લાગે છે આ રીતના દાખલો ગણાશે ત્યાર પછી મિત્રો 10મો દાખલો છે જેમાં કહ્યું છે કે એક ટ્રેન મૈસૂર અને બેંગ્લોર વચ્ચેનું 132 કિલોમીટર અંતર કાપવા માટે ધીમી ટ્રેન કરતા શું કહે છે ઝડપી ટ્રેન ધીમી ટ્રેન કરતા 1 કલાક ઓછો સમય લે છે વચ્ચેના સ્ટેશનો ઉપર ઊભા રહેવાનો સમય ધ્યાનમાં લેવાનો નથી જો ઝડપી ટ્રેનની સરેરાશ ઝડપ ધીમી ટ્રેનની સરેરાશ કરતા 11 કિલોમીટર કલાક વધારે હોય તો બંને ગાડીની સરેરાશ ઝડપ શોધો બહુ ઈઝી દાખલો છે દાખલા નંબર 10 ધારો કે અહીંયા લખ્યું છે ધીમી ટ્રેનની ઝડપ કરતા 11 કિલોમીટર પ્રતિ કલાક વધુ છે તો ધારીશું ધીમી ટ્રેનની ધારો કે ધીમી ટ્રેનની ઝડપ એ કેટલી છે x કિલોમીટર પ્રતિ કલાક છે હવે શું કહે છે ઝડપ x કિલોમીટર પ્રતિ કલાક છે હવે આગળ x હવે ઝડપી ટ્રેનની ઝડપ એ ધીમી કરતા કેટલી વધુ છે 11 એટલે ધીમી હતી x તો આમાં x + 11 કિલોમીટર પ્રતિ કલાક હવે અંદર કેટલો કાપવાનો 132 કિલોમીટર તો ધીમી ટ્રેનને 132 કિમી કાપતા લાગતો સમય કેટલો લાગશે તો આપણે સમય શોધવા માટે અંતર ભાગ્યા ઝડપ તો અંતર છે 132 કિલોમીટર અને એની ઝડપ છે x પાછળ જવાબ શામાં આવશે કલાક બરાબર એ જ રીતે ઝડપી ટ્રેનને 132 કિલોમીટર કાપતા લાગતો સમય બરાબર 132 છેદમાં ઝડપી ટ્રેનની ઝડપ કેટલી છે x + 11 / કલાક આ બે વાત મળી ગઈ હવે લખ્યું છે કે ઝડપી ટ્રેનને 132 કિલોમીટર અંતર કાપવા માટે ધીમી ટ્રેન કરતા 1 કલાક ઓછો લાગે છે તો ઝડપી ટ્રેનનો કેટલો સમય લાગતો હતો 132 છેદમાં x + 11 ધીમી ટ્રેનને કેટલો લાગતો હતો 132 છેદમાં x તો ઝડપી ટ્રેનને આના કરતા 1 કલાક ઓછો લાગે છે તો આના એટલે કે ધીમી ટ્રેનની જે ઝડપ છે એના કરતા 1 કલાક ઓછો લાગે છે બસ સાદો રૂપ આપે છે x + 11 છે ત્યાં ફૂટશે કોણ 1 અને x એટલે x x છે ત્યાં ફૂટશે કોણ x + 11 અને 1 એટલે x + 11 અને 1 છે ત્યાં કોણ ફૂટશે x અને x + 11 x અને x + 11 તો આનો ગુણાકાર એમના અંશવાળા સાથે કરીશું x * 132 તો 132x બરાબર 132 ગુણ્યા x 132x વત્તા 11 2
22 11 2 22 ની 2 વધી પડી 2 11 2 22 ની 2 વધી પડી 2 11 3 33 33 ને 2 35 35 ની 2 5 વધી પડી 3 11 1 11 11 ને 3 14 1452 આવશે માઈનસ 1 ગુણ્યા x x અને x પ્લસ 11 સાદું રૂપ આપીશું તો 132x બરાબર 132x પ્લસ 1452 माइनस एक गुने एक्स एक्स पे माइनस प्लस माइनस अग्यार गुने एक्स अग्यार एक्स अब धन है आसाइड लाइक देखो तो 132 एक्स माइनस एक्स पे अब जो होता है तो प्लस एक्स पे पची माइनस एक्स अब प्लस 132 एक्स आसाइड आता है तो माइनस 132 एक्स प्लस 1452 आसाइड आता है तो माइनस 1452 अने माइनस अग्यार एक्स आसाइड आता है तो प्लस अग्यार एक्स बराबर 0 तो प्लस 132 माइनस 132 उड़ी गया तो रही सो एक्स पे प्लस 11x x स्क्वायर प्लस 11x माइनस 1452 बराबर 0 तो 1 गुणिया 1452 1452 पण आपणे डायरेक्ट पहिला पाडी सके छे कि x स्क्वायर प्लस 2x प्लस c बराबर तो a बराबर 1 b बराबर 11 अने c बराबर माइनस 1452 થશે तो पहला विवेचक शोधीशु तो विवेचक b स्क्वायर माइनस 4ac b आपने આપ્યો છે 11 11 નો સ્ક્વેર બરાબર ત્યાર પછી માઈનસ 4 a કેટલા છે 1 અને c છે 1452 તો 11 નો વર્ગ થશે 121 11 નો વર્ગ થશે 121 અને 1452 કેવા છે માઈનસ તો માઈનસ માઈનસ પ્લસ થશે તો 4 2 8 4 5 20 ની 0 વધી પડી 2 4 4 16 17 18 ની 8 વધી પડી 1 4 1 4 ની 5 તો 58 0 8 એમાં 121 ઉમેરીશું તો 8 ને 1 9 થશે 0 2 2 8 ને 1 9 અને 5 ના 5 તો 5929 આ જવાબ આવશે અહીંયા 0 કરતા વધુ છે એટલે b વાસ્તવિક અને ભિન્ન આવશે બરાબર તો પહેલા 5929 નો વર્ગમૂળ શક્ય હોય તો કાઢી દઈશું 5929 તો 77 49 10 વધ્યા 1029 7 ને 7 14 થશે તો 9 લાવવાના છે તો 77 તો 7 7 કરીએ 79 ની 9 વધી પડી 4 7 4 28 28 ને 4 32 ની 2 વધી પડી 3 7 1 7 ને 3 10 થઈ ગયા તો અહીંયા 77 બરાબર વર્ગમૂળ કેટલો નીકળશે 77 એ આપણે યાદ રાખીશું આ ગણતરી તો શું લખીશું હવે બીજ શોધીશું x બરાબર પ્લસ ઓર માઈનસ સોરી b માઈનસ b પ્લસ ઓર માઈનસ वर्गमूल में b स्क्वायर माइनस 4ac छेद में 2a तो x बराबर माइनस b कितना है तो b था 11 प्लस और माइनस वर्गमूल में जवाब आयो है 5929 आखाना छेद में 2 a कितना है 1 तो x बराबर माइनस 11 प्लस और माइनस આનો વર્ગમૂળ કાઢ્યો આપણે અત્યારે 77 આખા છેદ માં 2 तो x बराबर माइनस 11 एक वक्त प्लस 77 भाग्या 2 x बराबर माइनस 11 एक वक्त माइनस 77 भाग्या 2 तो x बराबर 77 માંથી 11 થશે તો 66 भाग्या 2 तो x बराबर 33 किलोमीटर प्रति कलाक के धीमी धीमी ट्रेन की झड़प આવશે અને x बराबर 77 માં 11 ઉમેરીશું તો માઈનસ 87 भाग्या 2 तो x बराबर माइनस 44 આવશે કોઈ દિવસ ट्रेन की झड़प ऋणमा होए नहीं तो लखी सु माटे धीमी ट्रेन की झड़प माटे धीमी ट्रेन की झड़प x धारी की ये આવશે 33 किलोमीटर प्रति कलाक આવશે અને ઝડપી ટ્રેન की झड़प એના કરતા 11 किलोमीटर વધારે છે તો 33 प्लस 11 એટલે કે 44 किलोमीटर प्रति कलाक આવશે બરાબર તો આ રીતે આ રાખવાની ગણતરી થશે પહેલા સમીકરણ બનાવવાના છે ત્યાર પછી હું સાદું રૂપ આ રીતે આપવાનું છે હવે એની પછીનો છેલ્લો દાખલો જોઈએ
તો 11 મો અને છેલ્લો દાખલો મિત્રો જોઈશું ખૂબ સરસ દાખલો છે એમાં બે ચોરસની વાત કરી છે વાંચું છું બે ચોરસના ક્ષેત્રફળનો સરવાળો 468 મીટરનો સ્ક્વેર છે તેમની પરિમિતિનો તફાવત 24 મીટર હોય તો બંને ચોરસની બાજુઓની લંબાઈ શોધો તો આપણે બંનેમાં એક મોટો અને નાનો એ શોધી કાઢીશું કારણ કે તફાવત આપ્યો છે એટલે એ ફરક હશે તો લખીશું ધારો કે મોટા ચોરસ ની લંબાઈ x મીટર છે બરાબર માટે બરાબર આપણે બીજી નથી ખબર પણ એક વસ્તુ મળી જશે મોટા ચોરસ ની લંબાઈ x મીટર છે માટે મોટા ચોરસ ની પરિમિતિ તો ચોરસ ની ચારે બાજુના માપ સરખા હોય એટલે ચોરસ ની પરિમિતિ શું આવશે ચારે બાજુઓનો સરવાળો એટલે 4 વખત x લખું તો પણ ચાલે અથવા સમજી જઈશ કેટલા આવશે 4x તો મોટા ચોરસ ની પરિમિતિ આપણે મળી ગઈ હવે અહીંયા કહ્યું છે મોટા ચોરસ તેમની પરિમિતિનો તફાવત 24 મીટર છે એટલે આવું હશે મોટા ચોરસ ની પરિમિતિ માઈનસ નાના ચોરસની પરિમિતિ એનો તફાવત આપણે આપેલો છે 24 મીટર બરાબર તો આપણે મોટા ચોરસની પરિમિતિ આપણે મેળવી લીધી છે કેટલી છે 4x હવે પ્લસ 24 મીટર છે આ સાઈડ આવશે તો માઈનસ 24 મીટર થશે નાના ચોરસની પરિમિતિ જે માઈનસ છે સામે જતી રહેશે તો પ્લસ થઈ જશે નાના ચોરસની પરિમિતિ બરાબર તો તમને ખબર છે બંને આ નાના ચોરસની પરિમિતિ શું મળી ગઈ હવે કોઈ પણ ચોરસની પરિમિતિ છે એની બાજુનું માપ શોધવું હોય તો આ આપણે નાના ચોરસની શું મળી છે પરિમિતિ હવે નાના ચોરસની બાજુનું માપ શોધવું હોય નાના ચોરસની બાજુનું માપ શોધવું હોય તો શું કરવાનું એ નાના ચોરસની પરિમિતિ એના ભાગ્યા કેટલા કરી દેવા પડે 4 જે રીતના તમે આ 4x છે એ શું છે 4 વખત બાજુનો સરવાળો તો આ 4x છે એ પરિમિતિ છે જો મારે એ ચોરસની બાજુનું માપ શોધવું હોય તો 4x ભાગ્યા 4 કરીશ એટલે x આવી જશે એટલે કોઈ પણ બાજુની પરિમિતિ પરથી ચોરસમાં ચોરસની બાજુની પરિમિતિ પરથી બાજુનું માપ શોધવું હોય તો પરિમિતિ શું હશે ચારે બાજુનો સરવાળો અને ચારે બાજુના માપ સરખા હોય એટલે ભાગ્યા 4 કરીશ એટલે મને નાના ચોરસની બાજુનું માપ મળી જશે તો મોટા બાજુનું માપ એટલે મોટા ચોરસની લંબાઈ એટલે બાજુ અહીંયા નાના ચોરસની લંબાઈ લખી દો તો કેટલી થશે નાના ચોરસની પરિમિતિ ભાગ્યા 4 તો નાના ચોરસની પરિમિતિ તમે મેળવી છે 4x માઈનસ 24 ભાગ્યા 4 તો બંનેમાંથી કોમન શું નીકળે છે 4 અંદર શું રહેશે x માઈનસ 424 ભાગ્યા 4 4 4 ગયા તો x માઈનસ 6 ઈશ્વરી નાના ચોરસની લંબાઈ તો આપણે મોટા ચોરસની લંબાઈ x મળી ગઈ નાના ચોરસની લંબાઈ x - 6 મળી ગઈ હવે શું કહે છે હવે સરસ કહ્યું છે તેમના ચોરસના ક્ષેત્રફળનો સરવાળો 468 છે તો આપણે લખીશું મોટા ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે એની લંબાઈ કેટલી છે x એટલે x ગુણ્યા x કેટલું આવશે x સ્ક્વેર ચોરસ મીટર અથવા મીટરનો સ્ક્વેર હવે કોની શોધવી છે નાના ચોરસનું ક્ષેત્રફળ બરાબર શું આવશે લંબાઈ ગુણ્યા લંબાઈ તો નાના ચોરસની લંબાઈ કેટલી છે x - 6 ગુણ્યા x - 6 એટલે x - 6 નો સ્ક્વેર આ શું આવશે મીટર સ્ક્વેર એ નાના હવે શું કહે છે બંનેનો સરવાળો 468 છે તો બંને ક્ષેત્રફળનો સરવાળો 468 મીટરનો સ્ક્વેર છે એનો મતલબ x નો સ્ક્વેર વત્તા x - 6 નો સ્ક્વેર x માઈનસ 6 નો સ્ક્વેર બરાબર કેટલા થશે 468 બસ અહીંથી દાખલો ઈઝી થઈ જાય છે
x स्क्वायर वत्ता अनु a माइनस b आकार नो स्क्वायर प्रमाणे करी छु तो पहला a स्क्वायर એટલે x स्क्वायर माइनस 62 12 6 6 36 प्लस 468 આ સાઈડ આવશે તો माइनस 468 बराबर 0 થઈ જશે તો શું આવશે x स्क्वायर 2x स्क्वायर माइनस 12x હવે આ એક પ્લસ છે માઈનસ એટલે બાદબાકી તો 8 માંથી 6 જશે તો 8 માંથી 6 જશે તો આવશે 2 6 માંથી 3 જશે તો આવશે 3 અને 4 ના 4 432 બરાબર 0 હવે બધામાંથી કોમન કાઢશો તો 2 નીકળશે 2 1 2 2 6 12 અને 2 2 2 4 2 1 2 અને 2 6 12 એટલે 216 તો બધામાંથી 2 કોમન કાઢ લેશો તો 1x² - 6x - 216 बराबर 0 2 આ સાઈડ આવશે તો છેદમાં જતા રહેશે તો x² - 6x - 216 બરાબર 0 તો ફરીથી ax² bx c 0 તો e 1 b - 100 અને c - 216 હવે આવશે વિભેચક તો b² - 4ac તો b એટલે - 100 નો વર્ગ माइनस 4 1 અને માઈનસ 216 તો 36 માઈનસ માઈનસ પ્લસ શું આવશે 4 6 24 4 6 24 વધી પડી 2 4 4 5 6 અને 4 2 8 864 આવશે સરવાળો કરીશું તો 864 માં ઉમેરશો એટલે આવશે 900 0 0 કરતા મોટા છે એટલે આવશે b વાસ્તવિક અને ભિન્ન હવે આપણે શોધવાના છે b b નો સૂત્ર આપણને ખબર છે -b + ઓર - વર્ગમૂળમાં b² - 4ac આખાના છેદમાં 2a તો x બરાબર - b b કેટલા છે -100 + ઓર - વર્ગમૂળમાં 900 છેદમાં 2 a ની કિંમત કેટલી છે 1 બરાબર તો સ્ટાર્ટ x બરાબર - + 100 + ઓર - 900 નો વર્ગમૂળ નીકળશે 30 ભાગ્યા 2 કા તો આને બે વખત લખીશો x બરાબર 6 + 30 ભાગ્યા 2 અને f બરાબર 6 - 30 ભાગ્યા 2 તો x બરાબર 30 - 6 36 ભાગ્યા 2 6 માંથી 30 જાય તો - 24 ભાગ્યા 2 તો x બરાબર 18 2 36 તો x બરાબર 12 તો કોઈ દિવસ માઈનસ ની અંદર આપણે શું ધારીએ કે લંબાઈ માઈનસ માં હોય નહીં માટે લખીશું આપણે x કોને ધારેલા મોટા તો મોટા ચોરસની લંબાઈ x બરાબર 18 થશે અને નાના ચોરસની લંબાઈ એ કેટલી હતી નાના ચોરસની લંબાઈ x - 100 એટલે કે x - 100 એટલે 18 - 6 તો જવાબ આવશે 12 તો આ 12 મીટર અને 18 મીટર આ લંબાઈ હશે તો આ રીતે આ દાખલા બનાવશે તો તમામ પ્રકારના કુલ પ્રશ્નો પણ જોઈ લીધા એનો દ્વિઘાત સૂત્રનો ઉપયોગ એટલે કે શ્રીધર આચાર્ય સૂત્રના ઉપયોગથી પણ ઉકેલ જોયો તો આ રીતના દાખલા બનાવશે આવતીકાલે આપણે 4.4 માં આગળ જઈશું અને પ્રોબ્લેમ હશે તો તે ગણાવીશું આજે આટલા રાખીએ છે નમસ્તે જય હિન્દ